સર, આપણા શરીરમાં દહીં ખાવાના શું ફાયદાઓ હોય છે? દહીંને બીજી કેટલીક વસ્તુઓ સાથે ખાવાથી ફાયદાઓ થતા હોય છે. જેમ કે દહીં અને જીરું. જે લોકોને વજન ઘટાડવાની સમસ્યા હોય તો જીરાને શેકીને દહીંમાં મિક્સ કરીને ખાવાથી વજન ઓછું થાય છે. બીજું દહીં અને અજમો. દહીં અને અજમો એકસાથે ખાવાથી દાંતની સમસ્યા દૂર થાય છે અને મોઢામાં ચાંદા પડતા હોય તો પણ રાહત મળે છે. આ ઉપરાંત દહીં અને મરી. જે લોકોમાં પેટને લગતી બીમારી હોય તેને દહીંમાં કાળા મરી મિક્સ કરીને ખાવાથી પાચન સુધારો થાય છે. દહીંમાં કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં હોય છે, જેનાથી હાડકાં અને દાંત મજબૂત થાય છે અને જેને સાંધાના દુખાવા હોય તેમાં પણ રાહત મળે છે. આ ઉપરાંત દહીંમાં પ્રોટીનનું પ્રમાણ વધારે હોય છે કે જે શરીરની ઉર્જા વધારવા, ત્વચા અને વાળને સ્વસ્થ રાખવા માટે ઉપયોગી છે.